નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આપણે સૂક્ષ્મજીવ વિશેના ઉદાહરણો, સૂક્ષ્મજીવ વિશેના એ ઉદાહરણોના ઉપયોગો વિશે ચર્ચા કરી. હવે આજના વિડિયો લેક્ચરમાં કંઈક નવું વિદ્યાર્થી મિત્રો. જો પૃથ્વી પરની સમગ્ર જીવ સૃષ્ટિની ચર્ચા કરીએ તો પ્રાણીઓ આવે, પક્ષીઓ આવે, પછી પાણીની અંદર રહેતા પ્રાણી અને પાણી, તો મનુષ્ય પણ એક સામાજિક પ્રાણી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બધા ઘરની અંદર રહીએ છીએ. પક્ષીઓની જો ચર્ચા કરીએ તો એ લોકો વૃક્ષ ઉપર માળો બાંધીને રહે છે. પછી પાણીની અંદર રહેતા જીવ છે એ લોકોને તો પાણી વગર ચાલવાનું જ નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે સૂક્ષ્મજીવ વિશે ચર્ચા કરતા છે એ સૂક્ષ્મજીવ ક્યાં રહેતા હશે? એ લોકો કેવી રીતે જીવતા હશે? તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો જે ટોપિક છે તે કયો ટોપિક છે? સૂક્ષ્મજીવ ક્યાં રહે છે. હાલમાં ગરમી થોડી ઘણી લાગે છે. મે મહિનાની અંદર ખૂબ પુષ્કળ પ્રમાણમાં ગરમી લાગી હતી. શિયાળો આવે એટલે ખૂબ જ આપણને ઠંડી લાગી જાય. તે ઋતુને અનુકૂળ આપણે શું કરવું પડે? આપણા શરીરને ટેવડાવવું પડે. વિદ્યાર્થી મિત્રો, સૂક્ષ્મજીવ જે છે ને, સૂક્ષ્મજીવ, એને નથી ગરમીની અસર થતી કે નથી એને ઠંડીની અસર થતી. પાઠ્યપુસ્તકની અંદર બહુ સરસ રીતે લખવામાં આવેલું છે કે સૂક્ષ્મજીવ ઠંડા એટલે બર્ફીલો પ્રદેશ. કયો પ્રદેશ? બર્ફીલો પ્રદેશ. બર્ફીલો પ્રદેશ એટલે કયો કહેવાય? ઠંડો પ્રદેશ. થી માંડીને ગરમ પાણીના ઝરા. હવે ગરમ પાણીના ઝરા એટલે કયો વિસ્તાર કહેવાય? ગરમ વિસ્તાર કહેવાય. એટલે ડાયરેક્ટ નથી લખ્યું કે સૂક્ષ્મજીવ ઠંડી અને ગરમીમાં રહી શકે છે. શું લખ્યું? બર્ફીલો પ્રદેશથી માંડીને ગરમ પાણીના જરામાં પણ સૂક્ષ્મજીવ રહી શકે છે. વધુમાં વિદ્યાર્થી મિત્રો, દલદલ વાળા પ્રદેશ હોય એટલે પેલા કીચડ વાળા પ્રદેશ હોય કે આપણું સરસ મજાનું આ પર્યાવરણ હોય, દરેક વસ્તુમાં, દરેક જગ્યા ઉપર, દરેક વાતાવરણમાં સૂક્ષ્મજીવ શું કરી શકે છે? પોતાની જાતને ટેવડાવી શકે છે અને અનુકૂળ રીતે રહી શકે છે. બીજું વિદ્યાર્થી મિત્રો, આ તો એ લોકોની આ વાતાવરણને અનુકૂળ એ લોકોનું શરીરની વાત થઈ ગઈ કે ભાઈ આ રીતે એ લોકો રહી શકે, લોકોને કોઈ જ ફરક નહીં પડે, ગમે એટલી ગરમી હોય કે ગમે એટલી ઠંડી હોય. વધુમાં વિદ્યાર્થી મિત્રો, સૂક્ષ્મજીવને 4 ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. વર્ગખંડ માટે તો હું તમને લોકોને બધાને પૂછતે, તમે હાથ ઊંચો કરી દે તો હું કોઈને પણ ઊભો કરીને પૂછતે, પણ હાલમાં આપણે વિડિયો લેક્ચરમાં છે એટલે હું જ અહીંયા કહી દઉં છું. તો કેટલા ભાગમાં વહેંચવામાં આવે? 4 ભાગમાં વહેંચવામાં આવે. બેક્ટેરિયા, બેક્ટેરિયા પછી શું આવે? લીલ, ફૂગ, પ્રજીવ, વાયરસ. બરાબર, આ 5 ભાગ. બરાબર, લીલ અને ફૂગનો પણ સમાવેશ કરી. આ પૈકી વિદ્યાર્થી મિત્રો, આ લીલ અને આ ફૂગ, આ બધું છે ને, પ્રજીવ વિશે તો મેં તમને લોકોને એક માહિતી આપેલી જ છે કે પ્રજીવ હંમેશા એક કોષીય જ હોય. પ્રજીવ કેવા હોય? એક કોષીય જ. અમીબા અને પેરામિશિયમ. પણ આ લીલ અને ફૂગ જે છે ને વિદ્યાર્થી મિત્રો, તે એકકોષીય પણ હોઈ શકે અને બહુકોષીય પણ હોઈ શકે. બરાબર, અને આ બેક્ટેરિયા, એ બેક્ટેરિયા પણ કેવા હોય? એકકોષીય જ હોય. એટલે પાઠ્યપુસ્તકની અંદર લાસ્ટમાં લાઈન લખેલી છે કે બેક્ટેરિયા, લીલ અને ફૂગ એકકોષીય તો હોઈ શકે છે, પણ સાથે સાથે ફૂગ અને લીલ એ કેવી હોય? બહુકોષીય પણ હોઈ શકે છે. બરાબર, ને આપણે વાતાવરણ વિશેની આપણે ચર્ચા કરી ગયા. વધુમાં વિદ્યાર્થી મિત્રો, આ જે સૂક્ષ્મજીવ છે તે આપણને એવું થાય કે ભાઈ એ લોકો એકલા રહેતા હશે, ઘણા બધા સાથે રહેતા હશે. તો આપણે આ પ્રજીવમાં અમીબા અને પેરામિશિયમનો સમાવેશ થાય. તો હવે આ અમીબા અને પેરામિશિયમ તો તળાવના પાણીમાં રહે છે, પણ કેટલીક ફૂગ અને વાયરસ તો બધા ભેગા થઈને પણ રહે છે. એટલે આ ટોપિક કયો છે? કેવી રીતે રહે છે અને ક્યાં રહે છે. કેવી રીતે રહે એટલે એકલા પણ રહે છે અને સમુદાયમાં પણ રહે છે, સમૂહમાં પણ રહે છે. બરાબર, પણ ક્યાં રહે છે તો કોઈ એમનો ઠેકાણો નથી. ગરમ પ્રદેશ હોય, ઠંડો પ્રદેશ હોય, દરેક પ્રકારનું વાતાવરણ, દરેક પ્રકારની આબોહવા એ લોકોને શું આવે છે? અનુકૂળ આવે છે.
વિદ્યાર્થી મિત્રો, આ તો ચર્ચા થઈ ગઈ કે સૂક્ષ્મજીવ અને આપણા વચ્ચે શું સંબંધ છે, બરાબર. હવે એ લોકો ક્યાં રહે તેના વિશે ચર્ચા થઈ. સંબંધની જો વાત કરીએ ને તો સૂક્ષ્મજીવ મેં તમને લોકોને પાઠની શરૂઆતમાં જ કીધું કે આપણા માટે ફાયદાકારક પણ છે અને આપણા માટે નુકસાનકારક પણ છે. અને મેં પછી એવું પણ કીધું કે ફાયદાકારક હોય તેને તો મિત્ર કહેવાય અને નુકસાનકારક હોય તેને તો શત્રુ કહેવાય. તો ભાઈ આપણો અને સૂક્ષ્મજીવ વચ્ચેનો જે સંબંધ છે તેની આપણે જો ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો લાભદાયકની ચર્ચા કરીએ. પહેલા ફાયદાની ચર્ચા કરીએ. દરેક વિદ્યાર્થીઓએ કેક ખાધી હશે બર્થડે સેલિબ્રેટ કરે ત્યારે. ત્યાર પછી કેક ખાધી હશે. બીજું શું ખાધું હશે તમે લોકોએ? બ્રેડ ખાધા હશે. છોલે ભટુરેના ભટુરે ખાધા હશે. ઇડલી ઢોસા ખાધા હશે. શું એ તરત ને તરત જ બની જાય છે જેમ મમ્મી રોટલી બનાવે તે રીતે ફટાકથી બની જાય છે? ના. એને બનાવવા માટે શું કરવું પડે છે? 8 કલાક પહેલા એની પ્રોસેસ ચાલુ કરી દેવામાં આવે છે. અને આ પ્રોસેસ 8 કલાકમાં કોણ કરે છે? સૂક્ષ્મજીવ કરે છે. એટલે ખોરાક ખાવા માટે આપણને મદદરૂપ થયા કે જો એ લોકો પ્રક્રિયા નહીં કરતા તો આપણે તે ખોરાક ખાઈ જ નહીં શકતે, બરાબર. એટલે એ રીતે આપણા માટે કેવા છે? ફાયદાકારક છે. પછી પાઠ્યપુસ્તકની અંદર એક કેસરી કલરની બહુ સરસ લાઈન લખી છે. પ્રાચીન સમયમાં એટલે કયો સમય? પહેલાનો સમયમાં. આલ્કોહોલ નામ હું બોલું ને વિજ્ઞાનની ભાષામાં તો થોડા વિદ્યાર્થીઓને ખબર પડી જશે, પણ અમુક વિદ્યાર્થીઓને ખબર નહીં પડશે એટલે હું જનરલ લેંગ્વેજનો શબ્દ બોલું છું, દારૂ. બરાબર. આ દારૂ અને વિજ્ઞાનની ભાષામાં આપણે કહીશું આલ્કોહોલ. આ બનાવવા માટે પણ શું થાય? સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે, બરાબર. પાઠ્યપુસ્તકની અંદર પ્રવૃત્તિ આપેલી છે. શાળામાં આવશો અથવા તો અહીંયા પોસિબલ છે તો હું તમને બતાવીશ કે કેવી રીતે આલ્કોહોલ બને છે. સાદી એક નાની અમસ્તી શું આપેલી છે? પ્રવૃત્તિ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણને બધાને ખ્યાલ જ છે કે સૂક્ષ્મજીવનો ફાયદાકારક સંબંધમાં એક તો બધાને ખબર કે ભાઈ ખાવાની બાબતમાં આ રીતે ઉપયોગી થાય છે, પણ બીજો આપણા ઘરેથી રોજ જ દૈનિક રીતે થોડો ઘણો કચરો નીકળતો. હવે બટાકાનું શાક છે, રીંગણ છે, તુવર છે, આવું બધું ખાવાનું આપણે એ લોકોના છોલટા તો કાઢવા જ પડે. છોલટા નહીં કાઢીએ તો આપણે નહીં ખાઈ શકીએ. તો એક કચરો, બરાબર, એક કચરોને ભેગો થાય પછી એનું વિઘટન કરવા માટે પણ કોનો ઉપયોગ થાય છે? સૂક્ષ્મજીવનો ઉપયોગ થાય છે. એટલે આ બીજો સૂક્ષ્મજીવનો ફાયદો ખોરાક તરીકે થયો. બીજો ફાયદો શાના તરીકે થયો? તો કે ભાઈ કચરાનું વિઘટન કરે, કાર્બનિક કચરાનું વિઘટન કરે. હવે સૂક્ષ્મજીવનો ત્રીજો લાભદાયક ફાયદો. પાઠ 1 ની અંદર વિદ્યાર્થી મિત્રો એવું શીખી ગયેલા કે જમીનની અંદર નાઇટ્રોજનનું સ્થાપન થાય, અને નાઇટ્રોજનનું સ્થાપન થાય ને તો શું થાય? જમીનની ફળદ્રુપતામાં વધારો થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે અને ફળદ્રુપતા જાળવી રાખવા માટે પણ કોણ જવાબદાર છે? સૂક્ષ્મજીવ જવાબદાર છે. અને ચોથું, ગઈકાલે જ મેં તમને કીધું પેનિસિલિયમ નામનો એક સૂક્ષ્મજીવ. એ સૂક્ષ્મજીવનો ઉપયોગ ઔષધ બનાવવા માટે થાય. એટલે કેટલું સરસ. પહેલા આપણે શું શીખ્યા? તો કે ભાઈ સૂક્ષ્મજીવ આપણા માટે લાભદાયક પણ અને નુકસાનકારક પણ લાભદાયક કઈ રીતે? 4 પોઈન્ટ લાભદાયક છે. આપણે 4 વિશે ચર્ચા કરી દીધી. એના પહેલા સૂક્ષ્મજીવ ક્યાં રહે છે એના વિશે જોઈ ગયા, અને કેવી રીતે રહે છે એકલા ભેગા તે જોઈ ગયા. સમજ પડી આટલામાં વિદ્યાર્થી મિત્રો તમને લોકોને? એટલે આ 2 ટોપિક વિશે આજે આપણે ચર્ચા કરી, બરાબર. હવે એક ત્રીજો અને સરસ મજાનો આજનો નવો ટોપિક. બધાને ખબર છે કે હું હમણાં બોલી ગઈ કે બ્રેડ બનાવવા, કેક બનાવવા, બરાબર, દહીં બનાવવા માટે પણ સૂક્ષ્મજીવ છે. આપણા પાઠ્યપુસ્તકની અંદરના 2 હીરો, બરાબર, એક હીરો અને એક હિરોઈન, જો આપણી ભાષામાં કહીએ, એક બુઝો અને એક પહેલી. પહેલીના મનમાં આશ્ચર્ય થયું કે એની મમ્મી હૂંફાળું દૂધ લીધું અને આ હૂંફાળા દૂધની અંદર શું નાખ્યું? 1 ચમચી દહીં નાખ્યું. આ 1 ચમચી દહીં દૂધની અંદર નાખવામાં આવ્યું એટલે એ ધીમે ધીમે શું કરવા માંડ્યું? જમવા માંડ્યું. આવું કેમ? આવું તો તે શું થયું કે 1 ચમચી દહીં નાખ્યું તો દૂધ ધીમે ધીમે જમવા માંડ્યું. ફાયદો વિચારીએ છીએ સૂક્ષ્મજીવ. વિદ્યાર્થી મિત્રો, દૂધની અંદર 1 ચમચી દહીં નાખ્યું ને તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા,
લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા એ દૂધનું રૂપાંતરણ ધીમે ધીમે શામાં કરે છે? દહીંમાં કરે છે. આ વસ્તુ જો જીકે માં આવી ગઈ હોય તો તમને લોકોને ખ્યાલ હશે, પણ દૂધમાંથી દહીં કેવી રીતે બને છે તો તેના માટે કયા બેક્ટેરિયા જવાબદાર? લેક્ટોબેસિલસ પરીક્ષામાં પૂછાશે જ, હું પૂછીશ જ તમને લોકોને કે નીચેના પ્રશ્નનો એક વાક્યમાં જવાબ આપો. દૂધમાંથી દહીં બનવા માટે કયા બેક્ટેરિયા જવાબદાર છે? એટલે કયા બેક્ટેરિયા જવાબદાર છે? લેક્ટોબેસિલસ. ત્યાર પછી આપણને બધાને ખ્યાલ છે છોલે ભટુરેના ભટુરે, પછી ઈડલી, ઢોસા, આ બધું બનાવવા માટે પણ શાનો ઉપયોગ થાય છે? તો કે ભાઈ સૂક્ષ્મજીવનો ઉપયોગ થાય છે. દેખાતા નથી પણ એ લોકોની અંદર શું થાય છે પ્રક્રિયા. પછી ચીઝ આપણા બધાનું ફેવરેટ છે. અથાણું, આ બધી વસ્તુ માટે પણ શું થાય છે? અંદર ફૂગ એટલે કે ભાઈ યીસ્ટ નામની ફૂગનો ઉપયોગ કરવામાં આવે છે. અને એ યીસ્ટ શું છે તેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં કરીશું. બરાબર? આટલામાં સમજ પડી. ફક્ત 3 ટોપિક ચાલેલા છે, એમાં પણ ત્રીજો ટોપિક તો એકદમ ઈઝી છે. સૂક્ષ્મજીવ ક્યાં રહે છે? બરાબર? આપણી સાથેનો સંબંધમાં ફક્ત લાભકારક વસ્તુ. બરાબર? અને દૂધમાંથી દહીંનું રૂપાંતરણ માટેના લેક્ટોબેસિલસ બેક્ટેરિયા જવાબદાર. ખ્યાલ આવ્યો આટલી વસ્તુમાં વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં નવી વસ્તુ લઈને ભેગા થઈશું. બરાબર? ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને લાસ્ટમાં સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.